ઇસ્કોન બેંગલુરુ દ્વારા સંચાલિત ભગવદ્ ગીતા શીખો 18 દિવસ 18 અધ્યાય કોર્સમાં આપ સૌનું હૃદયપૂર્વક સ્વાગત છે. પરમ પૂજ્ય નામનિષ્ઠા દાસ પ્રભુ એમના માર્ગદર્શનથી, એમની પ્રેરણા સાથે મળી ચેપ્ટર નંબર 12 અધ્યાય 12 ભક્તિ યોગ. યસ, પ્યોર ડિવોશનલ સર્વિસીસ. 11મો અધ્યાય ગઈકાલે આપણે પૂરો કર્યો. ભગવાનના વિશ્વરૂપ દર્શન, જે આપણને દર્શન થયા, અને 10મા અધ્યાયમાં ભગવાનની વિભૂતિ વિશે આપણે જાણ્યું હતું. એમાંથી અર્જુનજીના મનમાં રહ્યા સયા પણ કઈ શંકાઓ તો ન કહી શકાય, પણ કંઈક અંશે જે પ્રશ્ન હતા. કેમ કે અર્જુનજી કહે છે ને કે જો તમને હું અધિકારી લાગતો, મેં વ્યાસ, દેવલ, અસિત, આ બધા પાસેથી, નારદજી, આ બધા પાસેથી મેં ઓલરેડી સાંભળ્યું છે તમારા વિશે, અને હવે હું તમારા એ સ્વરૂપમાં તમને જોવા માંગુ છું. અને જો હું આપને અધિકારી લાગતો હું, તો આપ મને આપના એ રૂપના દર્શન કરાવો. અને 11મા અધ્યાયમાં ભગવાને એમનું એક આખું વિરાટ સ્વરૂપ દેખાડ્યું. એ સ્વરૂપની અંદર ભવિષ્યમાં અત્યારે જે થઈ રહ્યું છે એ, અને એ સિવાય ફ્યુચરમાં પણ જે થવાનું છે, એ બધું જ અર્જુનજીને દ્રશ્યમાન થયું. ઇનફેક્ટ અર્જુનજીને એ પણ ખ્યાલ પડ્યો કે આ જે યુદ્ધ જે છે એમાં એનું શું અંતિમ પરિણામ શું આવશે, એની પણ કંઈક અંશે ભગવાને ઝાંકી આપી દીધી. કે બંને પક્ષના બધા જ મુખ્ય યોદ્ધાઓ, પાંડવો સિવાયના, એ બધા એમાં નાશ પામશે. એક શ્લોક આવ્યો જેમાં વેરી ઇમ્પોર્ટન્ટ એક શબ્દ હતો જે આપણે આઈડેન્ટિફાઈ કર્યો હતો. અર્જુનજીને ભગવાન એમ કહે છે કે આ બધા તો મારા યોજનાના ભાગરૂપે ઓલરેડી મૃત્યુ પામ્યા છે, તારે તો માત્ર શું કરવાનું છે? હરે કૃષ્ણ. નિમિત્ત માત્ર બનવાનું છે. નિમિત્ત માત્ર ભવ સવે સાચી ન. એટલે ભગવાન કહે છે કે તારી પાસે જે ઓપ્શન છે કેવો છે કે આ બધા તો ઓલરેડી મારા બિગ સ્કીમ ઓફ થિંગ્સ ના પાર્ટમાં ઓલરેડી નાશ પામ્યા જ છે. તારે તો ઊભા થઈ અને માત્ર શું કરવાનું છે કે એક નિમિત્ત બનવાનું છે. તસ્માત ઉત્તિષ્ઠ યશો લભસ્વ. માટે ઉઠ, યુદ્ધ કરવા કટિબદ્ધ થા, યશ પ્રાપ્ત કર, તારા શત્રુઓને જીતી સમૃદ્ધ રાજ્ય ભોગવ. મારી યોજના દ્વારા તો તેઓ આ બધા મૃત્યુ પામેલા જ છે. અને હે સવ્ય સાચી, તું તો યુદ્ધમાં નિમિત્ત માત્ર થવાનું છે. અને આપણે જોયું આપણે બધા પણ કઈ રીતે નિમિત્ત માત્ર બની શકીએ. ભક્તિમય સેવાઓ, આપણા પોતાના જે કઈ સ્કિલ છે, આપણા પોતાના રિસોર્સિસ છે, આપણા કોન્ટેક્ટ છે, આપણા જે કંઈ પણ આપણી પાસે સંસાધનો છે, આપણા કૌશલ્યો છે, આપણો સમય છે, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, એને આપણે કઈ રીતે ભગવાન માટે સમર્પિત કરી શકીએ ને એના એક નિમિત્ત માત્ર બની શકીએ. ભગવાનનો ચૈતન્ય મહાપ્રભુ આજથી 500 વર્ષ પહેલા જયારે પૃથ્વી ઉપર આવ્યા તો એમણે હરિનામનો સંકીર્તનનો એક આખો મહિમા આપણને સમજાવ્યો. અને પ્રભુપાદ, શ્રીલા પ્રભુપાદના માધ્યમથી વિશ્વભરમાં આજે હરે કૃષ્ણ મહામંત્રો ફેલાઈ રહ્યો છે. પ્રભુપાદ કહે છે કે આવનારા વર્ષોમાં હજારોની, લાખોની, કરોડો લોકો આ મહામંત્રને સંકીર્તન કરતા થશે, એના નામનો મહિમા જાણશે, ભગવદ્ ગીતાને સમજશે, શ્રીમદ ભાગવતમ વાંચશે. માત્ર ભારત ભૂમિમાં નહીં, વિશ્વભરમાં. એમના ગુરુએ તો એમને આદેશ આપ્યો કે તમે અંગ્રેજી ભાષાનું જ્ઞાન તમને છે તો તમે વેસ્ટર્ન કન્ટ્રીઝમાં જાઓ અને ત્યાં પ્રચાર કરો. અને આપણે બોલીએ છીએ નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમદે ભક્તિ વેદાંત સ્વામી નીતિ નામિને નમસ્તે સારસ્વતી દેવે ગૌરવાણી પ્રચારીને. ગૌરવાણી, ગૌરાંગ, ચૈતન્ય મહાપ્રભુનું એક નામ છે, ગૌર અંગ, ગૌરાંગ. ગૌરવાણી પ્રચારીને નિર્વિશેષ શૂન્યવાદી. જે લોકો નિર્વિશેષ છે, જે લોકો શૂન્યવાદી છે, જે લોકો ભગવાનને માનતા નથી, જે એથિસ્ટ છે, એ લોકોને ગૌરવાણી પ્રચારીને નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશ તારીને, વેસ્ટર્ન કન્ટ્રીઝમાં જઈને જેમનો ઉદ્ધાર કર્યો, એ શ્રીલા પ્રભુપાદને આપણે નમન કરીએ છીએ. તો આપણે માત્ર નિમિત્ત માત્ર બનવાનું, આપણા વગર એનો પ્રચાર પ્રસાર નહીં થાય એવું નથી. વિશ્વભરના કેટલા લોકો કેટલા ખંડમાં
જ્યાં પણ માનવ વસાહત છે એ દરેક જગ્યા, ઇનફેક્ટ તમે રશિયામાં જાઓ ને તો ખૂબ જ આનંદ થાય જાણીને. સાઇબિરિયા આખો રિજિયન છે, સાંભળ્યું છો તમે જીઓગ્રાફીમાં કે ભૂગોળમાં ક્યાંક. સાઇબિરિયા, જ્યાં -40 ડિગ્રી, -50 ડિગ્રી ટેમ્પરેચર હોય છે. ઇસ્કોનના ડિવોટીઝ એ -45 ડિગ્રીમાં જગન્નાથજીની રથયાત્રા ત્યાંની સડકો ઉપર કાઢે છે. બરાબર. તો આ આપણને એક એવો લાવો મળ્યો છે, આપણને એક ઓપોર્ચ્યુનિટી મળી છે. નિમિત્ત માત્ર ભવે સવે સાચી. ભગવાનના જે પવિત્ર નામનો પ્રચાર આપણા થ્રુ થાય. એમને આપણે નહીં કરીએ તો નહીં થાય એવું નથી, બીજા બધા કરે જ છે. પણ એ પેલું કહેવાય ને કે વહેતી ગંગામાં હાથ ધોવાનું પુણ્ય આપણને મળે છે. એટલે આપણે પ્રયત્ન કરી કે કઈ રીતે આપણે ભગવાનના દિવ્ય નામના પ્રચાર પ્રસારમાં સહભાગી બની શકીએ. અને છેલ્લે 11મા અધ્યાયના છેલ્લે અર્જુનજી વિનંતી કરે છે કે ભાઈ આ તમારું જે રૂપ છે ને એ મારા માટે તો બહુ, અને એમની પરિસ્થિતિ એવી થઈ જાય છે કે શબ્દ નથી મળી રહ્યા. મતલબ હી વોઝ ઓસ્ટ્રક. એ રોમાંચિત છે પણ સાથે સાથે મૂંઝવણ પણ અનુભવે છે અને થોડાક ભયભીત પણ છે. એટલે એ રૂપને જોઈ અને પછી છેલ્લે રિક્વેસ્ટ કરે છે કે તમે કૃપા કરી મને તમારું ઓરિજિનલ જે ચતુર્ભુજ સ્વરૂપ છે એ બતાવો, અને પછી તમારું સૌથી શ્રેષ્ઠ જે મને ભક્તોને જે પ્રિય છે એવું સ્વરૂપ, શ્યામ સુંદર મુરલી મનોહર દ્વિભુજ સ્વરૂપ, એ સ્વરૂપ બતાવો. એટલે છેલ્લે ભગવાન એ સ્વરૂપ બતાવે છે. અને અલ્ટિમેટલી 55મા શ્લોક, મત કર્મ કૃત મત પરમો મત ભક્ત સંગ વર્જિત નિર્વૈર સર્વભૂતેષુ સ્વમામેતિ પાંડવ. હે પ્રિય અર્જુન, સકામ કર્મ તથા માનસિક તર્ક વિતર્કના સંસર્ગ દોષથી રહિત થઈ જે મારી શુદ્ધ ભક્તિમાં પારાયણ રહે છે. વેરી ક્લિયરલી ભગવાને કીધું, સકામ કર્મના તર્ક વિતર્કમાંથી દૂર થઈ. એવું નહીં કે ભગવાનની આપણે માનતા રાખીએ કે મારું આટલું થઈ જાય, આ ટેન્ડર પાસ થઈ જાય તો આટલો ભોગ ચડાવીશ, આ એક્ઝામમાં હું ફર્સ્ટ ક્લાસ મારો 95% આવી જાય એટલે 11 નાળિયેર ચડાવીશ. એ સકામ કર્મ વાળા પ્રેમની જરૂર નથી ભગવાન. હે પ્રિય અર્જુન, સકામ કર્મ તથા માનસિક તર્ક વિતર્કના સંસર્ગ દોષથી રહિત થઈ જે શુદ્ધ ભક્તિમાં પારાયણ રહે છે, જે મારે માટે જ કર્મ કરે છે, જે મને જ જીવનનું પરમ ધ્યેય માને છે, જે જીવ માત્ર પ્રતિ મૈત્રી ભાવ રાખે છે, તે નક્કી મને પામે છે. કઈ રીતે કૃષ્ણની સેવામાં આપણે લાગી શકીએ. બહુ સરસ. આનો ભાવાર્થ આપણે વાંચવો જોઈએ. આપણે પ્રેક્ટિકલ લાઈફ જયારે ભૌતિક વિશ્વમાં આપણે જીવતા હોય ને તો આપણને એમ થાય કે ભાઈ હા બરાબર છે, અમે મંદિરે જઈએ છીએ ને, અમે રવિવાર અમારું નક્કી, ઇસ્કોન ટેમ્પલ અહીં આવેલું છે, રવિવાર સાંજે જઈએ ત્યાં. સોમથી શનિમાં પછી હેરાન નહીં કરો, એ પછી અમે અમારા જોબમાં બિઝનેસમાં બિઝી હોય. એમ નહીં, કઈ રીતે આપણે આપણા ડેઇલી લાઈફમાં ભગવાનને વી કેન મેક ઇન પાર્ટ ઓફ અવર લાઈફ. 55માં ભાવાર્થમાં લખે છે, કૃષ્ણ સાથે સંબંધિત ન હોય તેવું કોઈ જ કાર્ય કોઈ પણ મનુષ્ય કરવું ન જોઈએ. આને કૃષ્ણ કર્મ કહેવામાં આવે છે. હવે આને થોડુંક સમજવું અઘરું છે. આપણને એમ થાય કે ભાઈ વેપારી હોય તો અમારે બિઝનેસ નહીં કરવાનો, ધંધો નહીં કરવાનો. તમે આખો દિવસ હરે કૃષ્ણ તો અહીંયા અમારું ઘર કોણ ચલાવશે? મનુષ્ય વિવિધ કાર્યોમાં ભલે વ્યસ્ત રહે પરંતુ તેણે કર્મના ફળમાં આસક્તિ રાખવી ન જોઈએ. ફળ તો ભગવાન કૃષ્ણને જ અર્પિત કરવું. માં ફલેશું કદાચન કર્મણ્યવાધિકાર હશે. કર્મ કરવાનું તો આપણું કામ છે, એ નથી સ્ટોપ કરવાનું. જોબ કરીએ છીએ કરવાની છે, બિઝનેસ કરવાનો છે જ, સ્ટડી કરીએ છીએ, વી હેવ ટુ કન્ટિન્યુ. પણ એનું જે ફળ છે એમાં આસક્તિ નથી રાખવાની. દાખલા તરીકે જો મનુષ્ય વ્યાપારમાં વ્યસ્ત રહેતો હોય તો તે વ્યાપારને કૃષ્ણ ભાવનામૃતમાં રૂપાંતરિત કરવા માટે તેને કૃષ્ણ પ્રત્યાર્થે જ વ્યાપાર કરવો જોઈએ. જો કૃષ્ણ વ્યાપારના સ્વામી હોય તો તેનું ફળ કૃષ્ણને જ પ્રાપ્ત થવું જોઈએ. જો કોઈ વેપારીની પાસે કરોડો રૂપિયા હોય અને જો તે આ સર્વ કૃષ્ણને અર્પણ કરવા માંગતો હોય તો તે તેમ કરી શકે. આ છે કૃષ્ણ માટે કરેલું કર્મ. તે પોતાની ઇન્દ્રિય તૃપ્તિ ખાતર મોટી ઇમારત બનાવવાને બદલે કૃષ્ણ માટે સુંદર મંદિરનું નિર્માણ કરી શકે, કૃષ્ણના અર્ચા વિગ્રહની સ્થાપના કરી શકે અને ભક્તિ શાસ્ત્ર ના અધિકૃત ગ્રંથોમાં વર્ણવેલી વિધિ અનુસાર મૂર્તિની સેવા પૂજાની વ્યવસ્થા કરી શકે. આ બધું કૃષ્ણ કર્મ છે. મનુષ્ય કર્મ ફળમાં આસક્તિ રાખ્યા વિના ફળને કૃષ્ણ અર્પણ કરવું અને એ અર્પણ કરેલ વસ્તુમાંથી શેષ એને પ્રસાદ તરીકે ગ્રહણ કરવું. જેમ આપણે ભગવાનને ભોગ ધરાવીએ છીએ તો અલ્ટિમેટલી ભોગ આપણે જ લેવાનું છે. ભગવાનને આપણે ઓફર કરીએ છીએ, ઓફરિંગ પછી શું કરીએ છીએ? પછી આપણે જ ખાઈએ છીએ ને.
તો સિમિલરલી આપણે જે કામ કરીએ છીએ એના ફળ ભગવાનને અર્પણ કરવાના છે. મે બી આપણે આપણું પોતાનું એક 5 BHK પેન્ટ હાઉસ કે એક વિલા બનાવી શકીએ, પણ સાથે સાથે આપણે શું કરી શકીએ કે જો કરોડો રૂપિયા છે આપણી પાસે, તો આપણે એક ભગવાનના મંદિર માટે આપણે એક ભાગ એમાં આપી શકીએ અને એ આપણે યુઝ કરી શકીએ. આપણે સરસ મજાની નવી ગાડી લઈ શકીએ, પણ એ ગાડીનો ઉપયોગ શેના માટે કરીએ છીએ? તો કે ગાડીનો ઉપયોગ કરીએ છીએ ભક્તો સાથે યાત્રા કરવામાં, ભક્તો સાથે મંદિરના દર્શન કરવામાં, અથવા તો આપણા એરિયામાં કોઈ એવા મોટા સંત આવે, પુરુષ આવે, તો એમને આપણે મતલબ એમની સેવામાં આપણે એ રિસોર્સિસ છે એનો યુઝ કરી શકીએ. જો મનુષ્ય કૃષ્ણ માટે બહુ વિશાળ ભવનનું નિર્માણ કરે તથા કૃષ્ણના વિગ્રહની સ્થાપના કરે તો તે પોતે તેમાં રહે તેનો વાંધો નથી, પરંતુ એમ સમજવું જોઈએ કે એ ભવનના સ્વામી કૃષ્ણ છે. તમે ઘર બનાવો ને, આપણે જનરલી કેવું હોય ખબર, આપણું ઘર પણ બને ને, ના ના અમે તો બહુ ભગવાનમાં માનીએ, અમારા ઘરના આખા પ્લાનમાં અમારું ભલે 3 BHK છે, પણ એક ખૂણો ભગવાન માટે પણ રાખ્યો છે અમે. એક ખૂણો જ રાખ્યો છે હે ને. મંદિર છે, મંદિરની સાઈઝ કેટલી હોય ઘરમાં? મે બી બેડરૂમ હોય તો 15x20 ઓર મે બી 15x15 આખો 200 સ્ક્વેર ફીટ 300 સ્ક્વેર ફીટ નો માસ્ટર બેડરૂમ હોય. ઇવન નાનામાં નાનો બેડરૂમ હોય ને તો 150-200 સ્ક્વેર ફીટ નો તો હોય. અચ્છા, પૂજા રૂમ, હા પૂજા રૂમ માટે આ 3x4 ની જગ્યા અમે રાખી છે 12 સ્ક્વેર ફીટ ની. એમાં અમારા ધીસ ઇઝ વેર વી આપણે વિચારવું જોઈએ. જો કોઈ મનુષ્ય આમાં લખે છે કે જો મનુષ્ય કૃષ્ણ માટે બહુ વિશાળ ભવનનું નિર્માણ કરે તથા કૃષ્ણના વિગ્રહની સ્થાપના કરે તો તે પોતે તેમાં રહે તેનો વાંધો નથી, પરંતુ એમ સમજવું જોઈએ કે ભવનના સ્વામી કૃષ્ણ છે, એને જ કૃષ્ણ ભાવનામૃત કહે. એટલે કે પેલા એનું પછી જે વધે આપણે, એવું નહીં કે પેલા બધું આપણું પછી વધે એનું. સી, અહીંયા ખાલી એટીટ્યુડ ચેન્જ કરવાની જરૂર, આપણું પરસેપ્શન જે છે એને આપણે થોડું ચેન્જ કરવાની જરૂર છે. બરાબર, વિશાળ તમે ઘર બનાવો નો પ્રોબ્લેમ, પણ એમાં સૌથી બેસ્ટ જે તમારા ઘરનો જે હિસ્સો હોય એ કૃષ્ણનો હોય, એના સ્વામી એ જ. હા, પછી જે વધુ એમાં હું રહીશ, પછી રહેવાનું પેલામાં તમારે જ છે. એ કૃષ્ણનું, એટલે એ કઈ આવીને કઈ એની 16,108 રાણીને લઈને તમારા ઘરમાં રહેવા નથી આવવાનું. એનો તમારે ઉપયોગ તમારે જ કરવાનો છે, પણ એની માલિકી છે એમ સમજીને તમે જયારે એને અર્પણ કરી દો અને પછી જે વધ્યું એ શેષ એઝ અ પ્રસાદ હું લઉં, એમાં આખી કહેવાય ને કે ચેન્જ થઈ જાય. મને કોઈ હમણાં ફોટો મોકલ્યો તો, આઈ એમ નોટ એબલ ટુ ઓથેન્ટિકેટ કે વેરીફાઈ. એક ડિવોટી છે, એ વર્લ્ડ વાઇડ ક્યાંય પણ ટ્રાવેલ કરે ને તો ફ્લાઇટમાં 2 ટિકિટ બુક કરાવે છે, એક પોતા માટે અને એક કૃષ્ણ માટે. અને એ સાથેની મતલબ એ સીટ ઉપર બકાયદા એ કૃષ્ણને બેસાડે છે અને એને આમ સીટ બેલ્ટ બાંધી, અને એવો એક ફોટો હતો. હવે આની હું સત્યતાની પુષ્ટિ નથી કરી શકતો, હું એમ નથી કહેતો આ ખોટું છે કે સાચું છે, આઈ હેવ ટુ વેરીફાઈ. પણ એમ કે એ કૃષ્ણ મારી સાથે જ છે અને કાયદેસર એ 2 સીટ બુક કરે છે કે આ એક સીટ ઉપર કૃષ્ણ બેસશે. હવે આઈ હેવ ટુ ચેક કે કઈ રીતે લીગલી પોસિબલ છે, મતલબ એ ટિકિટ બનાવતા હશે અથવા તો એક્સ્ટ્રા ટિકિટ લેતા કઈ રીતે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. યસ. હવે મારા એક મોટા જમાઈ છે ને, એ કાયમ ગાડી કેનેડા રહે છે. એ લોકો ગાડી લઈને આવે ને તો આગળની સીટ પર ડ્રાઇવિંગ પોતે કરતા હોય, બાજુની સીટ પર કાયમ જ એ ભગવાનનો ફોટો મૂકીને કોઈને બેસવા નથી દેતા. એટલે એ લોકો એવી રીતના, એટલે એમ કે આમ નહીં કે આગળની સીટ પર તો ભગવાન આપણી સાથે પહેલા ભગવાનને બેસાડવાનું પછી જ આપણે બેસવાનું. એટલે એ લોકો એવી રીતના જ નીકળે, જો કે સ્વામિનારાયણમાં માને છે, બરાબર, એ રીતે જ નીકળે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ ફોર શેરિંગ. યસ. તો એ સૌથી જે બેસ્ટ છે એ ભગવાન, પછી જે છે એને શેષ આપણે પ્રસાદ તરીકે રહી શકીએ. જો કોઈ મનુષ્ય કૃષ્ણ માટે મંદિર બંધાવી ન શકે તો પણ તે પોતે મંદિરમાં સફાઈનું કામ કરી શકે, એ પણ કૃષ્ણ કર્મ છે. તે બાગ બનાવી શકે. તેની પાસે જો થોડી જમીન હોય, ને પછી પ્રભુપાદ લખે છે કે ભારતના ગરીબમાં ગરીબ માણસ પાસે પણ થોડીક તો જમીન હોય જ, તો તે તેનો ઉપયોગ કૃષ્ણ માટે ફૂલ છોડ ઉછેરવામાં કરી શકે. સી, આચાર્ય કોને કહેવાય કે આચાર્ય પોતાના આચરણ દ્વારા આપણને એવા મતલબ સરસ મજાના આપણા માટે સગવડ કરી જાય કે એવરીથિંગ ઇઝ પોસિબલ. ગરીબમાં ગરીબ માણસ હોય, કોઈક આદિવાસી વિસ્તારમાં રહેતો હોય, એની પાસે કોઈ સંપત્તિ નથી, કંઈ જ નથી, પણ એક જમીનનો ટુકડો તો પ્રભુપાદ કહે છે કે ભારતના ગરીબમાં ગરીબ માણસ પાસે એક તો જમીનનો ટુકડો તો હોય જ. તો એ જમીનમાં ફૂલ છોડ વાવે, અને એ ફૂલ છોડનું શું કરે તો કે તુલસીના છોડ ઉછેરી શકે છે, કારણ કે તુલસી પત્રનું મહત્વ ઘણું ઊંચું છે. કેટલા રૂપિયાનો ખર્ચો થાય મને કહો, તુલસીનો છોડ વાવો? 1 રૂપિયાનો પણ ખર્ચો. સરસ મજાના ફૂલ, પારિજાતના ફૂલ તમે એમાં ઉગાડી શકો, અને એ ફૂલ છે એ તમે ભગવાનને અર્પણ કરો. ભગવાન તો કે જ છે 9.26 માં, પત્રમ પુષ્પમ ફલમ તોયમ.
તો તે ભારતના ગરીબ માણસ પાસે પણ થોડા પ્રમાણમાં જમીન હોય છે, તો તે તેનો ઉપયોગ કૃષ્ણ માટે ફૂલ છોડ ઉછેરવામાં કરી શકે. તે તુલસીના છોડ ઉછેરી શકે, કારણ કે તુલસી પત્રનું મહત્વ ઘણું છે. ભગવાન કૃષ્ણે ભગવદ્ ગીતામાં આનું સમર્થન કરેલું છે. પત્રમ પુષ્પમ ફલમ તો એમ ભગવાન કૃષ્ણ કહે છે કે લોકો તેમને પત્ર, પુષ્પ, ફળ અથવા થોડું જળ અર્પણ કરે તો આવું અર્પણ કરવાથી તેઓ સંતુષ્ટ થાય છે. આ પત્ર એટલે તુલસી પત્ર, માટે તુલસીનો છોડ રોપી શકાય અને છોડમાં પાણી સિંચી શકાય. એ રીતે ગરીબમાં ગરીબ મનુષ્ય પણ કૃષ્ણની સેવામાં કાર્યરત થઈ શકે છે. કૃષ્ણની સેવામાં કેવી રીતે લાગી જવું તેના આ કેટલાક ઉદાહરણો. અને પછી મત પરમ, સંગ વર્જિત, એક તમે આનો પ્રભુપાદે એટલો ભાવાર્થ લખ્યો છે કે આપણે એક શ્લોક ઉપર 18 દિવસ નહીં, આપણે 700 દિવસનો કોર્સ ચલાવવો હોય ને તો 700 દિવસનો કોર્સ ચલાવી શકે. રોજ એક શ્લોક અને એનો ભાવાર્થ. ઇનફેક્ટ લેવલ 2 માં તમે આવો તો આપણે એ રીતે જ જઈએ છીએ, લેવલ 2. તો વેરી ઇમ્પોર્ટન્ટ કે આપણી ડે ટુ ડે લાઈફમાં આપણે ભગવાનને કઈ રીતે ઇન્કોર્પોરેટ કરીશું. ઇન્કોર્પોરેટ એટલે ઇટ ઇઝ વેરી બહુ છીછરો શબ્દ લાગે. આપણે એમને ઇન્કોર્પોરેટ ન કરવાનો, એમના આટલા મોટા વિશાળ વિશ્વમાં આપણે ક્યાંક ઇન્કોર્પોરેટ થયેલા છે, પણ તેમ છતાં રિયાલિટી એવી છે કે આપણને સમય નથી મળતો ભગવાન માટે. ઇટ ઇઝ લાઈક સમબડી ઇઝ ગોઈંગ, પેલું કે તમે લોંગ ટ્રીપ ઉપર જઈ રહ્યા છો, ક્રોસ કન્ટ્રી ડ્રાઈવ કરી રહ્યા છો. યુએસમાં ઘણા લોકો ક્રોસ કન્ટ્રી ડ્રાઈવ કરે, એક છેડેથી બીજા છેડે જાય, અથવા ભારતની અંદર તમે કાશ્મીરથી કન્યાકુમારીની રોડ ટ્રીપ ઉપર નીકળો અને તમે એમ કહો છો પેટ્રોલ ખાલી થઈ રહ્યું છે, અથવા તો ડીઝલ કે જે કંઈ પણ ફ્યુઅલ હોય, સીએનજી કે ખાલી થઈ રહ્યું છે, પણ તમે પેટ્રોલ પંપ ઉપર પેટ્રોલ ભરાવા માટે ઉભા નથી રહેતા. કેમ? તો કે સમય નથી, મારે છે કન્યાકુમારી જવાનું. પેલો કાંટો આમ દેખાડે છે, ઓછું થઈ ઉભા રહ્યો, અહીંયા સાયરન વાગે છે કે ભાઈ હવે ચલો વોર્નિંગ, આટલું જ બાકી. ના આપણી પાસે ટાઈમ નથી, આપણે છે કન્યાકુમારી જવાનું છે, આપણે પેટ્રોલ ભરાવા ઉભા રહીને આપો સાહેબ. એવું થઈ ગયું. ભક્તિમય સેવાઓની વાત આવે આપણે, ના ભાઈ ટાઈમ નથી, બધું બુઢા થઈ જશું, વૃદ્ધ થઈ જશું, રિટાયર થઈ જશું ત્યારે ભગવાનનું નામ લેશું, અત્યારે ટાઈમ નથી. એટલે જે પર્પસ જે છે યાત્રાનો એ જ આપણને ખબર નથી, અને એટલે આપણને ટાઈમ નથી. યસ, 12મા અધ્યાયનો ભક્તિ યોગનો સૌથી પહેલો જે શ્લોક છે. ઇનફેક્ટ સ્લાઇડ શેર કરું હું તમારી સાથે. સરસ મજાનું ચિત્ર છે. મારી સ્ક્રીન વિઝિબલ છે, દેખાઈ રહી છે? હા પ્રભુજી. અધ્યાય 12 ભક્તિ યોગ. શ્રીમદ ભગવદ ગીતા, ઇટ ઇઝ પાર્ટ ઓફ મહાભારત, કરેક્ટ? બરાબર. આ રામાયણનું ચિત્ર અહીં ક્યાંથી આવી ગયું? આમાં તો કોણ દેખાય છે? સીતા અને લક્ષ્મણ. આખો રામ, લક્ષ્મણ, જાનકી. હનુમાનજી. જય બોલો હનુમાનજી. હનુમાનજી. યસ, હનુમાનજી દેખાઈ રહ્યા છે. દાસ્ય ભાવ. ભક્તિ, દાસ્ય ભક્તિ. ભક્તિની જ્યારે વાત આવે ત્યારે સૌથી પહેલું નામ આવે સિયાવર રામચંદ્ર કી જય, પવન સુત હનુમાન. ભગવાનના પરમ ભક્ત, સતત હંમેશા ભગવાનના ચરણોમાં. પેલું કે છે ને, વિદ્યાવાન ગુણિયતિ ચાતુર, રામ કાજ કરી બેકો આતુર. હી ઇઝ ઓલવેઝ રેડી. જેલું કહેવાય ને, એની દ્રષ્ટિ રામજી ઉપર હોય કે એ ક્યાં, મતલબ પેલું કહેવાય ને, ઈશારામાં સમજી જાય કે એમને શું જોશે અથવા એમને કઈ વસ્તુની રિક્વાયરમેન્ટ. સીધા રામ કાજ કરી બેકો આતુર. એવા હનુમાનજી વિશે એવું કહેવાય છે, રામજી પોતે કહે છે, આપણે એમને દાસ્ય ભાવની જે ભક્તિ છે એમાં સૌથી શ્રેષ્ઠ ગણી, પણ રામજી જે છે, ભગવાન શ્રી રામચંદ્ર, એ કહે છે હનુમાનજી માટે, તુમ મમ પ્રિય ભરત ભાઈ. જેમ મને ભરત પ્રિય છે એવી જ રીતે તુમ મમ પ્રિય ભરતી સમ ભાઈ. પેલું કે છે, અસ કઈ શ્રીપતિ કંઠ લગાવ, એમને ગળે લગાવ. બરાબર. ભગવાનના જે ચરણોમાં જે હોય એ એમને ભગવાન છે એ પોતાના ગળે લગાવવાનો પણ મોકો આપે. અધ્યાય 12 જે છે એની ઝાંખી છે. અર્જુનની પૂછપરછ, વ્યક્તિવાદી કે નૈતિકવાદી. 12.1 માં અર્જુનજી પૂછે છે, એવમ સતત યુક્તાયે ભક્તાસ્ત્વાં પર્યુપાસતે યે ચાપ્યક્ષરમ વ્યક્તમ તેષાં કે યોગવિત્તમઃ. અર્જુને પૂછ્યું, જેઓ સતત આપની ભક્તિમય સેવાઓમાં લાગેલા રહે છે અને જેઓ અવ્યક્ત નિર્વિશેષ બ્રહ્મની ઉપાસના કરે છે, આ બેમાંથી વધારે પૂર્ણ એટલે કે સિદ્ધ કોને માનવા? પ્રભુપાદ ભાવાર્થમાં લખે છે
કે કૃષ્ણ હવે સાકાર, નિરાકાર તથા વિશ્વરૂપ વિશે સમજૂતી આપી ચુક્યા છે અને બધા પ્રકારના ભક્તો તથા યોગીનું વર્ણન પણ કરી ચુક્યા છે. સામાન્ય રીતે આધ્યાત્મિકવાદીઓને બે વર્ગમાં વહેંચી શકાય, નિર્વિશેષવાદી અને સગુણવાદી. ઘણા બધા લોકો છે ભગવાનના નિરાકાર સ્વરૂપની પૂજા કરે. એને તમે કહો ભગવાન, તો કે હા ભગવાનનો કોઈ આકાર નથી, ભગવાન તો નિરાકાર છે, કણ કણમાં છે. આંખ બંધ કરીએ તો ભગવાન દેખાય, પણ કોણ દેખાય છે, કયા આકાર? જેનો આકાર જ નથી, નિર્વિશેષવાદી, શૂન્યવાદી. હું તમને એમ કહું કે જે વ્યક્તિને તમે ક્યારે જીવનમાં મળ્યા જ ન હો, જેનો તમે ફોટો પણ ન જોયો હોય, જેનો ચહેરો પણ ન જોયો હોય, એને તમે યાદ કરો, યાદ કરી શકો તો? જે વ્યક્તિને તમે ક્યારે જોયા જ નથી, મળ્યા જ નથી, ફોટો પણ નથી જોયો, એનો ચહેરો તમે યાદ કરો, ન કરી શકાય. તો ભગવાનને આપણે કઈ રીતે નિરાકાર સ્વરૂપમાં યાદ કરી શકીએ? ઘણા લોકો છે ભગવાનને નિરાકાર સ્વરૂપે, સામાન્ય રીતે આધ્યાત્મિકવાદીઓને બે વર્ગોમાં વહેંચી શકાય, નિર્વિશેષવાદી અને સગુણવાદી. સગુણવાદી ભક્ત પોતાની સમગ્ર શક્તિથી પરમેશ્વરની સેવા કરે છે. નિર્વિશેષવાદી પણ પ્રવૃત્તિમાં પરોવાય છે, પણ તે કૃષ્ણની પ્રત્યેક સેવામાં નહીં, પરંતુ અવ્યક્ત નિર્વિશેષ બ્રહ્મનું ધ્યાન કરે. આ અધ્યાયમાં આપણે જોઈશું કે પરમ સત્યના સાક્ષાત્કારની વિભિન્ન પદ્ધતિઓમાં ભક્તિ યોગ અર્થાત ભક્તિમય સેવા સર્વોત્કૃષ્ટ છે. અર્જુનજીનો પ્રશ્ન છે અહીંયા, અર્જુનજીનો પ્રશ્ન છે કે કયા સ્વરૂપમાં, એમ કે તમે કીધું બરાબર કે આપની ભક્તિમય સેવામાં લાગેલા રહે, પણ કઈ રીતે? એક જે છે તમારી ભક્તિમય સેવા કરે છે અને એક જે છે નિર્વિશેષ બ્રહ્મની ઉપાસના કરે છે. આ બે માંથી વધારે સિદ્ધ, વધારે પૂર્ણ જે છે એ કોને માનવું? બહુ ક્લિયર કટ ક્વેશ્ચન છે અને ભગવાનનો જવાબ 12.2 માં that is also very crystal clear. મય્યાવેશ્ય મનો યેમા નિત્ય યુક્તા ઉપાસતે શ્રદ્ધયા પરયોપેતા તે મે યુક્ત તમામતઃ. તો ભગવાન કહે છે કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, જે મનુષ્યો મારા સાકાર રૂપમાં પોતાના મનને સ્થિર કરે છે અને અત્યંત શ્રદ્ધાપૂર્વક મારી પૂજા કરવામાં પરાયણ રહે છે, તેઓ મારી દ્રષ્ટિએ પરમ સિદ્ધ છે. અને આપણે એવી રીતે સમજવાનો પ્રયત્ન કરીશું. આત્મ સાક્ષાત્કાર જે છે એના 3 સ્ટેજ છે. કયા કયા 3 સ્ટેજ છે? હરે કૃષ્ણ. બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. ભગવાન, બ્રહ્મ, પરમાત્મા, પરમાત્મા અને ભગવાન. પહેલું જે સ્વરૂપ જે છે એમાં લોકો નિરાકાર સ્વરૂપે ભગવાનની પૂજા કરે છે. એમ કે છે કે ભગવાનનો કોઈ આકાર નથી, એ તો એક પ્રકાશ પુંજ છે. They are also indirectly જોવા જાવ તો એ લોકો પણ કોઈને કોઈ રીતે ભગવાનની જ પૂજા કરી રહ્યા છે, પણ એ ઇનડાયરેક્ટલી કરે છે. પછી એક સ્ટેપ આગળ જે વધે એને ખબર પડે છે કે ના, આનાથી આગળ પણ એક સ્ટેપ છે, એ છે પરમાત્મા, જેમાં ભગવાનનું ચતુર્ભુજ સ્વરૂપ છે. શંખ, ચક્ર, ગદા, પદ્મ, એ 4 જે હાથવાળું જે સ્વરૂપ જે છે એ સ્વરૂપ છે એની પૂજા કરે છે અને એને પૂજે છે. એને એ લોકો એમ કે છે કે કણ કણમાં છે ભગવાન, દરેક વ્યક્તિની અંદર ભગવાન છે, એને પૂજે છે. એ લોકો સેકન્ડ સ્ટેજ સુધી પહોંચી ગયા છે. અને ત્રીજો જે તબક્કો છે એ છે ભગવાન, જેની અંદર ભગવાનની શ્યામ સુંદર મુરલી મનોહર દ્વિભુજ સ્વરૂપ તરીકે પૂજા કરવામાં આવે છે. તો આ જે છે આત્મ સાક્ષાત્કારના 3 તબક્કા છે. એક સરસ એનોલોજી છે, આસ્તિક અને નાસ્તિક. માતાના ગર્ભમાં જોડિયા બાળક છે, ટ્વિન. હું જન્મવાની રાહ નથી જોઈ શકતો, મારે આપણી માતાને મળવું છે. એક બાળક છે કે છે મે બી આસ્તિક જે છે. બીજું બાળક છે કે છે ઓહ, તમે તો અંધશ્રદ્ધાળુ છો, કોઈ જન્મ નથી, કોઈ મૃત્યુ નથી, આપણે અહીં અંધકારમય દુનિયામાં રહીએ છીએ અને એ પછી આપણે મરી જશું, જે છે બધું અહીંયા જ. તો પેલું બાળક છે કે છે ના ભાઈ, આપણને આપણી માતા પ્રેમ કરે છે, ધીસ ઇઝ નોટ ધ એન્ડ. આની બહાર એક દુનિયા છે, માતાના ગર્ભની બહાર આપણી એક દુનિયા છે. બીજું બાળક જે છે કે છે કોણ માં? શું તમે માતાને જોઈ છે? શું કોઈએ તેને જોઈ છે? મારી કોઈ માતા નથી, કે તારી પણ નથી. ક્યાં છે? બતાવો.
ધીસ ઇઝ લાઈક નાસ્તિક લોકો એમ કહે છે ભગવાન જેવું કઈ હોતું નથી. આ દુનિયા, આ પૃથ્વી, આ જન્મ પછી બીજો જન્મ કેવું કઈ હોતું નથી. જે છે બધું અહીંયા જ છે. ખાઓ પીઓ ને મોજ કરો, ઈટ ડ્રિંક એન્ડ બી મેરી. જિંદગી ના મિલેગી દોબારા. કઈ છે જ નહીં, આના પછી નથી કઈ. તો પેલું બાળક કે ના, આપણે એની અંદર છીએ, તે આપણી આસપાસ છે. સિમિલરલી જયારે ભક્તો કે ના ભગવાન છે, આ પૃથ્વી ઉપર છે, કણકણમાં છે, આ બ્રહ્માંડ આખું એમનું છે. ઇનફેક્ટ તમે ભાગવતમ મહાપુરાણનું સ્ટડી કરો તો આખું ક્ષીરોદક્ષાય વિષ્ણુ, ગર્ભોદક્ષાય વિષ્ણુ અને મહાવિષ્ણુ, આખા બ્રહ્માંડની કઈ રીતે ઉત્પત્તિ થઈ એનું બહુ જ ડિટેલમાં વર્ણન આવે. એ કોઈ 1 કે 2 ક્લાસમાં ન સમજી શકાય. 18,000 શ્લોક સ્ટડી કરવા પડે એના માટે. તો એક જે આસ્તિક છે કે છે કે ના, આપણે તેનામાં છીએ, આપણે માતાના ગર્ભમાં છીએ, તે આપણી આસપાસ છે. તો કે મને તો કોઈ દેખાતું નથી, તને દેખાય છે? લોજિકલી હું પ્રૂવ કરી શકું એમ છું કે માતાનું અસ્તિત્વ નથી. તમારી સામે કોઈ નાસ્તિક આવે એમ કે ક્યાં છે ભગવાન, બતાવો મને તો જો મોબાઈલ છે મારા હાથમાં, મોબાઈલ દેખાય છે એટલે હું માનું છું કે મોબાઈલ છે, બરાબર. આ ગાડી છે દેખાય છે, સામે પડી છે તો છે. ભગવાન છે ક્યાં છે, દેખાય, બતાવો, સાબિત કરો. હું લોજિકલી માનું, તમે એમ કહો ના પેલા એમ નહીં, બતાવો. તો બાળક છે પૂછે છે આસ્તિક, તું કેવી રીતે વિચારે છે કે આપણે કઈ રીતે જીવીએ છીએ? તને શું લાગે છે કે આપણી સંભાળ કોણ લે છે, આપણી જરૂરિયાતો કોણ પૂરી પાડે? તો પેલો કે છે નાસ્તિક, નાળની કુદરતી પ્રક્રિયા દ્વારા આપણને આપણો ખોરાક અને પાણી મળે છે, અને મારી સંભાળ હું પોતે રાખું. કૃપા કરીને તારી આંખ ખોલ. પેલું બાળક કે છે ના, આ જીવન પછી વધુ પ્રકાશ છે. ધેર ઇઝ અ લાઈફ બિયોન્ડ ધીસ. આપણે પગથી ચાલીશું, મોઢાથી ખાઈશું, શ્વાસ પણ લેશું, આપણે ખરેખર જાગૃત રહીશું અને ઇન્દ્રિયો સંપૂર્ણપણે વિકસિત થશે. શું મૂર્ખાઈ ભરેલી વાતો કરે? ચાલવું છે તારે, જમવું છે, શ્વાસ લેવો છે, આ બધું શું છે? આવું કઈ હોતું નથી. મને ખબર નથી કે તને શું કેવું. ના ના ના, તું હવે મારી વાત સાંભળ, એનો કોઈ એન્ડ નથી. તો જે ગર્ભની અંદર 2 જોડિયા બાળકો, જેમાંથી એક આસ્તિક અને એક નાસ્તિક, એની એનાલોજી છે. એના દ્વારા આપણે સમજી શકીએ કે ભગવાનને માનવા વાળા અને ન માનવા વાળા એની કઈ રીતે એની મેન્ટાલિટી, એનું માઇન્ડસેટ કેવું હોય છે. 12મા અધ્યાયના 2જા શ્લોકમાં ભગવાન કહે છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, જે મનુષ્યો મારા સાકાર રૂપમાં પોતાના મનને સ્થિર કરે છે અને અત્યંત શ્રદ્ધાપૂર્વક મારી પૂજા કરવામાં પરાયણ રહે છે, તેઓ મારી દ્રષ્ટિએ પરમ સિદ્ધિ. બહુ ક્લિયરલી કહી દીધું. નિરાકાર અને ભક્તિમય સેવા, બેમાંથી કઈ? તો કે જે સાકાર રૂપમાં તમે ચિત્રમાં જોઈ શકો છો, સરસ મજાનું એક ભગવાન શ્રી કૃષ્ણનો વિગ્રહ છે અને એની સેવા પૂજા કરી રહ્યા છે ડિવોટી. ફૂલોનો શણગાર, વસ્ત્ર અલંકાર. ઇનફેક્ટ તમે ઇસ્કોનના કોઈ પણ મંદિરમાં જાઓ ને, પ્રભુપાદે એટલા સરસ ઇન્સ્ટ્રક્શન્સ આપેલા છે કે બહુ નાનું મંદિર હોય, જેની પાસે કોઈ બજેટ ન હોય, એને પણ ભગવાનની શણગાર, ભગવાનની સેવા પૂજા, ભગવાનને ઓફરિંગ, ભગવાનના વસ્ત્ર અલંકાર, આ બધી વસ્તુમાં કોઈ દિવસ બાંધછોડ ન કરો. તમારી પાસે પૈસા ન હોય ને તો કે તમારો બીજું બધું જે ખર્ચા છે એના ઉપર કાપ મૂકો, પણ ભગવાનની સેવા એકદમ બેસ્ટમાં બેસ્ટ રીતે, ફર્સ્ટ ક્લાસ છે. તમારામાં જે લોકો માયાપુર આવવાના છે યાત્રામાં, એ લોકો ત્યાં જોઈ શકશે કે કેવું ભવ્યાતિ ભવ્ય વિશ્વનું સૌથી મોટું મંદિર આકાર લઈ રહ્યું છે. એટલે ભગવાનનો જે સાકાર સ્વરૂપ છે એની પૂજા કરવામાં ત્યારે પણ કોઈ પણ કોમ્પ્રોમાઇઝ નહીં. પ્રભુપાદના બહુ ક્રિસ્ટલ ક્લિયર ઇન્સ્ટ્રક્શન્સ. ક્વેશ્ચન છે, મૂર્તિ પૂજા અને વિગ્રહ પૂજા, એના વચ્ચે શું તફાવત છે? મૂર્તિ, વિગ્રહ, આ 2 શબ્દ વિશે કઈ રીતે કહેશું આપણે આને? મૂર્તિ કોને કહેવાય? સ્ટેચ્યુ ને મૂર્તિ. યસ, કે સ્ટેચ્યુ ની જે સ્પેશિયલ કોઈ દિવસ હોય ત્યારે જ એનું અગત્યતા હોય છે. અને વિગ્રહ પૂજા એ આપણે પ્રાણ પ્રતિષ્ઠા કરેલી મૂર્તિ જયારે આપણે સ્થાપન કરીએ એને વિગ્રહ પૂજા કરી શકાય. હરી, યસ, વેરી નાઇસ. ઉર્વીજી, તમારે એડ કરવાનું કઈ આમાં? હરે કૃષ્ણ પ્રભુજી. કોઈ પણ મહાન વ્યક્તિ હોય કે ફેમસ પર્સનાલિટી હોય, એ લોકોનું જે પથ્થરની મૂર્તિ હોય એને સ્ટેચ્યુ કહેવાય, એટલે મૂર્તિ કહેવાય. અને જે ભગવાનનું સ્વરૂપ હોય એ આઈડોલ, એમાં આપણે પ્રાણ પ્રતિષ્ઠા કરેલી હોય એટલે એને મૂર્તિ ન કહેવાય, એને વિગ્રહ કહેવાય. ખૂબ સરસ, હરીભૂ. સ્ટેચ્યુ ઘણા બધા હોય, સ્ટેચ્યુ ઓફ યુનિટી, સ્ટેચ્યુ ઓફ લિબર્ટી, આ બધા સ્ટેચ્યુ છે. ઘણા બધા મહાપુરુષો છે એના પણ સ્ટેચ્યુ બને.
ઇનફેક્ટ દરેક ભારત દેશના દરેક શહેરમાં તમે ક્યાંય પણ જાઓ તો પેલું મહાત્મા ગાંધીજીનું એક તો પૂતળું હોય ને હોય જ. અને તમે જુઓ તો મે બી 15 ઓગસ્ટ કે 26 જાન્યુઆરી કે 2 ઓક્ટોબર હોય ત્યારે એની સાફ સફાઈ થાય ને ત્યાં લોકો આવીને બધા હાર તોરા પહેરાવે, પછી લિટરલી ત્યાં ચકલા ઉડતા હોય ને કબૂતર ઉડતા હોય ને એનું યુઝ. આ સ્ટેચ્યુ જે છે એ શું છે? સ્ટેચ્યુ એટલે મૂર્તિ. ભગવાનની મૂર્તિ નથી, ભગવાનનું જે છે વિગ્રહ છે. એ પથ્થર નથી, એ પથ્થરની અંદર પ્રાણ પ્રતિષ્ઠા થાય, એની આખી પ્રોસેસ છે. પ્રાણ પ્રતિષ્ઠા જયારે થાય પછી એ મૂર્તિ નથી રહેતા. આપણે મૂર્તિ પૂજક નથી, આપણે વિગ્રહ, એ વિગ્રહ કે જેની અંદર સાક્ષાત ભગવાન બિરાજમાન છે એની પૂજા કરી. ગઈકાલે એક ડિવોટી સાથે વાત થઈ રહી હતી, ઇઝ ફ્રોમ બેંગ્લોર. અત્યારે આપણી જે માયાપુરની યાત્રા આવી રહી છે તો એના અંતર્ગત એમની સાથે વાત થઈ રહી હતી. તો મેં એમને ફોન કર્યો તો હી વોઝ ઇન નેપાળ. એ નેપાળમાં હતા અને નેપાળમાં કે અમે અત્યારે ગંડકી નદીના કિનારે આવ્યા છે. અને બધી તમને ખ્યાલ છે ને ગંડકી નદી જે ભગવાનના જે શાલિગ્રામ જે છે, ઇનફેક્ટ અત્યારે અયોધ્યામાં જે ભવ્ય જે રામ મંદિર નિર્માણાધીન છે તો એની જે મૂર્તિ જે છે અત્યારે મૂર્તિ કહેવાય, પણ પછી જયારે પ્રાણ પ્રતિષ્ઠા થઈ જશે ત્યારે વિગ્રહ થઈ જશે. તો એના માટેના જે પથ્થર જે શાલિગ્રામ કહેવાય એ નેપાળથી આવે છે, ગંડકી નદી. ને કે ત્યાં જ બધા અલગ અલગ જનકપુર ને બધી ત્યાંની જગ્યાનું વર્ણન કરી રહ્યા હતા કે અમે અત્યારે ત્યાં આવ્યા છીએ અને આ જગ્યા કે જ્યાંથી ભગવાનના શ્રી વિગ્રહ માટેનો જે શાલિગ્રામ છે એ લઈ જવામાં આવ્યો છે એ જ જગ્યા અત્યારે અમે ઉભા છે. ત્યાંથી એને મને ફોટોગ્રાફ્સ પણ મોકલ્યા ત્યાં. આ મહત્વ છે. મતલબ આ જે પથ્થર, મૂર્તિ, વિગ્રહ, આ એક આખી પ્રોસેસ. પેલા એ પથ્થર છે, શાલિગ્રામ છે, પણ એની અંદર ભગવાન બિરાજમાન છે. એને જયારે સ્કલ્પચર કે શું કહેવાય ગુજરાતીમાં એને આપણે કહેતું શિલ્પી, એને જયારે કંડારી એની અંદરથી મૂર્તિ બનાવે અને એ મૂર્તિની અંદર જયારે પ્રાણ પ્રતિષ્ઠા થાય ત્યારે એ શિવ વિગ્રહ બને અને એ વિગ્રહની આપણે પૂજા કરીએ. સો આ બેઝિક એક અન્ડરસ્ટેન્ડિંગ છે જે આપણને હોવી જોઈએ ડેફિનેટલી. જે લોકો વિભિન્ન ઇન્દ્રિયોને સંયમિત કરી સૌ પ્રત્યે સંભાવ રાખી પરમ બ્રહ્મના નિરાકાર પાસામાં તે અવ્યક્તની પૂર્ણ રીતે પૂજા કરે છે, જે ઇન્દ્રિયાનુભૂતિથી પર છે, સર્વવ્યાપી છે, અચિંત્ય છે, અપરિવર્તનીય છે, અચળ છે તથા સ્થિર છે, તેઓ સર્વના કલ્યાણમાં પરોવાયેલા રહી અંતે મને પ્રાપ્ત કરે છે. જે મનુષ્યોના મન પરમેશ્વરના અવ્યક્ત નિર્વિશેષ પાસા પ્રત્યે આસક્ત હોય છે તેમને માટે પ્રગતિ કરવાનું અત્યંત કષ્ટપ્રદ છે. દેહધારીઓ માટે તે ક્ષેત્રમાં પ્રગતિ સાધવી એ હંમેશા દુષ્કર હોય છે. ના પાડે છે ભગવાન કે ભક્તિ સિવાયનો કોઈ માર્ગ એડવાઇઝેબલ નથી. જે લોકો ક્લેશો અધિકતરસ્તે શામ અવ્યક્તામ સક્ત ચેતસામ, કે જે લોકો અવ્યક્ત અને નિર્વિશેષ રીતે નિરાકાર નિર્ગુણની પૂજા કરે છે એના માટે પ્રગતિ કરવું કષ્ટપ્રદ છે. અને દેહધારી, આપણે બધા કોણ છીએ? દેહધારી, આપણે આ શરીરમાં આવ્યા છીએ. દેહધારીઓ માટે આ ક્ષેત્રમાં પ્રગતિ સાધવી હંમેશા દુષ્કર હોય છે. અને પછી ભગવાન કહે છે યે તુ સર્વાણી કર્માણી મયી સંન્યસ્ય મત્પરાઃ અનન્યેનૈવ યોગેન ધ્યાયંત ઉપાસતે તેષામ અહમ સમુદ્ધરતા મૃત્યુ સંસાર સાગરા ભવામી ન ચિરાત પાર્થ મૈયા વેશિત ચેતસામ. સરસ મજાનું ચિત્ર ફરીથી એકવાર આવ્યું. પ્રભુપાદના ડિવોટીઝે એટલા સુંદર ચિત્ર બનાવ્યા છે, આપણા હૃદય મન ઉપર અંકિત થઈ જાય. મેં તમને કહ્યું હતું કે રોજ સવારે આપણે જયારે સ્નાન કરીએ ત્યારે સ્નાન કરતી વખતે એક વખત 2 હાથ ઊંચા કરી અને એવી રીતે આપણે ભગવાનનું ધ્યાન કરીએ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમોસ્તુતે. અથવા તો કાર્પણ્ય દોષો પહત સ્વભાવો, કઈ ના આવડતું તો છે 2 હાથ ઊંચા, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ રામ રામ. શા માટે? કેમ કે ભગવાન કહે છે તેષામ અહમ સમુદ્ધરતા. આ જે મૃત્યુરૂપી સંસાર રૂપી જે સાગર છે એમાંથી એને બચાવવા માટે હું પોતે આવું છું. તેના માટે હે પાર્થ, હું જન્મ મરણ રૂપી સાગરમાંથી તત્કાળ ઉદ્ધાર કરનારો થાઉં છું. કોના? તો કે યેતુ સર્વાણી કર્માણી મયી સંન્યસ્ય મત્પરાઃ. જે મનુષ્યો પોતાના સર્વ કર્મ મારામાં અર્પિત કરી તથા અવિચળ ભાવે મારી ભક્તિ કરે છે
અનન્ય નહીં બધ યોગેન. ભક્તિ ખરી પણ કેવી? અનન્ય. અનન્ય શબ્દની સંધિ છૂટી પાડીએ તો શું થાય? અનન્ય. અન્ય નહીં તેવું. અન્ય નહીં તેવું, બીજું કોઈ નહીં. મીરાબાઈ શું કે છે? મેરો તો ગિરિધર ગોપાલ, દૂસરો ન કોઈ, બીજું કોઈ જ નહીં. જે મારી આવી અનન્ય ભક્તિ કરે છે, એ તું સર્વાણી કર્માણી, પોતાના બધા જ જે કર્મ છે મને અર્પિત કરે છે અને અવિચળ ભાવે અનન્ય ભાવે મારી ભક્તિ કરે છે, મારી સેવામાં લાગેલા રહી પોતાના મનને મારામાં ધ્યાયંત ઉપાસતે, મારામાં સ્થિર કરી નિરંતર મારું ધ્યાન કરે છે. તેશામ અહમ સમુદ્ધરતા, એનું હું શું કરું છું? એને હું પોતે તેશામ અહમ એટલે કે હું એનો ઉદ્ધાર, સમુદ્ધરતા એનો ઉદ્ધાર કરું છું. મૃત્યુ સંસાર સાગરા, જન્મ મરણ જે સંસાર રૂપી સાગર છે એમાંથી એનો ઉદ્ધાર કરું. ભક્તિની સીડી એટલે શું? કયા કયા સ્ટેજ છે? બહુ ડિટેલમાં આમાં આપણે નહીં જઈએ. લેવલ 2 માં તમે આવો ત્યારે આપણે આમાં વધારે ડિટેલમાં સમજતા હોઈએ. આ બધા અલગ અલગ સ્ટેપ છે ભક્તિ યોગ. સૌથી શ્રેષ્ઠ છે અનન્ય ભક્તિ. પણ જો એ ન થાય તો અનન્ય ભક્તિ તો મીરાબાઈથી થાય, અનન્ય ભક્તિ નરસિંહ મહેતાથી થાય. આપણા માટે બહુ અઘરી છે. તો નેક્સ્ટ જે છે, નેક્સ્ટ અવેલેબલ એ છે સાધના ભક્તિ. સાધના ભક્તિ એટલે કે આચાર્યો દ્વારા ગુરુ શિષ્ય પરંપરામાં શાસ્ત્રોમાં વર્ણવેલી રીતે ભગવાનના ભક્તિ માર્ગ ઉપર આગળ વધવું એટલે કે સાધના ભક્તિ. સવારે વહેલા ઉઠીને મંગળા આરતી કરવી, ભગવાનને ભોગ ધરાવો. લેવલ 2 માં તમે આવશો ને તો તમારે સાધના ચાર્ટ ભરવાનું આવે. સાધના ચાર્ટ એટલે કે તમે આજે કેટલા પુસ્તક વાંચ્યા, તમે કેટલી માળા કરી, તમે મંગળા આરતીમાં પાર્ટિસિપેટ કર્યું કે નહીં, એ બધું લખવાનું. તો એ સાધના ભક્તિ છે. એ સાધના ભક્તિ પણ ન થાય તો કે નિષ્કામ કર્મયોગ. નિષ્કામ કર્મયોગ શક્ય ન હોય તો ધ્યાન યોગ, સકામ કર્મયોગ. સકામ કર્મ ન થઈ શકે તો ધ્યાન યોગ, અને ધ્યાન પણ ન થાય તો જ્ઞાન. જ્ઞાન જે સૌથી છેલ્લે છે, નીચે છે. 12.8 માં કે છે મય્યેવ મન આદત્સ્વ મયી બુદ્ધિમ નિવેશય નિવસસ્યસી મય્યેવ અત ઊર્ધ્વમ ન સંશય. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર એવા મારામાં તારા ચિત્તને સ્થિર કર અને મારામાં જ તારી સમગ્ર બુદ્ધિને પરોવી દે. એ રીતે તું સદા મારામાં નિવાસ કરીશ, એમાં કોઈ સંદેહ નથી. પણ જો અર્જુન અથ ચિત્તમ સમાધાતું, પરંતુ હે પ્રિય અર્જુન, જો તું તારા ચિત્તને મારામાં અવિચળ ભાવે સ્થિત ન કરી શકે તો તું ભક્તિ યોગના વિધિ વિધાનોનું પાલન કર. એ રીતે મને પામવાની ઈચ્છા વિકસિત કર. જો અનન્ય ભક્તિ ન કરી શક તો ભક્તિ યોગના વિધિ વિધાન એટલે આપણે જે આચાર્ય જે આપણને સિસ્ટમ આપી છે એ પ્રમાણે 16 માળા કરીએ, આપણે મંગળા આરતી કરીએ, ભોગ ઓફર કરીએ, એવી રીતે. જો તું ભક્તિ યોગના વિધિ વિધાનોનું પાલન ન કરી શકે તો મારા માટે કર્મ કરવાનો પ્રયત્ન. સરસ મજાનું ચિત્ર છે. ભગવાનનું મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે, તો એના માટે તમે કર્મ કરો છો. કોઈ એક એવો વ્યક્તિ છે કે ભાઈ એ પોતે બહુ કંઈક બીજું કરી શકે એમ નથી, પણ એ પોતાના સ્કિલ છે એનો ઉપયોગ શેના માટે કરે છે? તો ભગવાન માટે કામ કરો. એટલે કે તમે જે કંઈ કર્મ કરો એ ભગવાન માટે કરો, કારણ કે મારા માટે કર્મ કરવાથી હું પૂર્ણ અવસ્થાને પ્રાપ્ત કરીશ. એ પણ ન થાય તો જો તું મારી આ ભાવનામાં રહી કર્મ કરવા અસમર્થ હોય તો તું પોતાના સર્વ કર્મોનો ફળોનો ત્યાગ કરી કર્મ કરવાનો તથા આત્મસ્થિત થવાનો પ્રયત્ન. સર્વ કર્મ ફલ ત્યાગમ તત ગુરુ યતાત્મવા. એટલે કે તારા જે કર્મના ફળોનો ત્યાગ કરી દે. તું તારું જે કંઈ પણ કામ કરી રહ્યું છે એ કર, પણ એનું જે ફળ છે એનો ત્યાગ કર અને તું મને અર્પિત. જો તું આ પ્રક્રિયા ન અપનાવી શકે, આ પણ ન થાય તો જ્ઞાનોપાર્જનમાં પકડ. જો કે જ્ઞાન કરતા ધ્યાન શ્રેષ્ઠ છે. ધ્યાનથી પણ કર્મ ફળનો ત્યાગ શ્રેષ્ઠ છે, કારણ કે આવા ત્યાગ દ્વારા મનુષ્ય મનની શાંતિ પામી શકે. છેલ્લે આ કંઈ ન થાય તો તું વેદોનું અધ્યયન કર, એ બધું કરીને એ માર્ગ પકડ. પણ જો કે એના કરતા ધ્યાન શ્રેષ્ઠ છે, ધ્યાન કરતા કર્મફળનો ત્યાગ શ્રેષ્ઠ છે, કારણ કે આવા ત્યાગ દ્વારા મનુષ્ય મનની શાંતિ પામે છે. અને પછી 13 થી 20 ના જે બધા શ્લોક છે એની અંદર ભગવાનનો જે ભક્ત હોય એની અંદર કેવી ક્વોલિટીઝ હોય એ ક્વોલિટીઝ વિશે વાત છે. જે મનુષ્ય કોઈનો દ્વેષ કરતો નથી, પરંતુ જીવ માત્રનો દયાળુ મિત્ર છે, જે પોતાને સ્વામી નથી માનતો તથા મિથ્યા અહંકારથી રહિત છે,
જે સુખ તથા દુઃખમાં સમાન રહે છે, જે સહિષ્ણુ છે, સદા સંતુષ્ટ રહે છે, આત્મસંયમી છે તથા દ્રઢ નિશ્ચયપૂર્વક મારા મન તથા બુદ્ધિ સ્થિર કરી ભક્તિપરાયણ રહે છે, આવો ભક્ત મને બહુ પ્રિય છે. મય્યાર્પિત મનોબુદ્ધિર યો મત ભક્ત સમે પ્રિય. આ બધી ક્વોલિટીઝ છે. જુઓ તો નરસિંહ મહેતાજીના જે ભજન છે બધા છે એ બેઝિકલી પેલું એક બહુ ફેમસ છે. કયું છે ભજન? હરે કૃષ્ણ. વૈષ્ણવજન તો તેને રે કહીજી પીડે પરાઈ જાણે રે. યસ, વૈષ્ણવ જન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે. તો એ બેઝિકલી એમને બહુ સરસ રીતે એને ખબર હતી કે આ લોકો કળિયુગની અંદર ભગવાનની ભક્તિ કરવી બહુ અઘરી છે. ઇવન ભગવદ્ ગીતા નહીં વાંચે, એટલે ભગવદ્ ગીતાની કેપ્સ્યુલ જે છે એ બધા ભજન સ્વરૂપે મીરાબાઈના તમે ભજન સાંભળો, એ આખો ભગવદ્ ગીતાનો સાર છે. તમે આ જે બધા 13, 14, 15, 16 બધા શ્લોક જે આવશે ને, 15મા શ્લોકમાં કે છે જે કોઈને કષ્ટ આપતો નથી, જે અન્ય કોઈના કારણે અસ્વસ્થ થતો નથી, જે સુખ તથા દુઃખમાં ભય તથા ચિંતામાં સમભાવયુક્ત રહે છે, એવો ભક્ત મને બહુ પ્રિય છે. જે ભક્ત પ્રવૃત્તિઓના અનપેક્ષ સુચિર દક્ષ ઉદાસીનો ગતવ્ય સર્વારંભ પરિત્યાગી યો મત ભક્ત સમે પ્રિય. એવો ભક્ત મને પ્રિય છે કે જે પવિત્ર, નિપુણ, ચિંતા રહિત તથા સમસ્ત દુઃખોથી મુક્ત છે અને કોઈ ફળ માટે પ્રયાસ કરતો નથી. તે મને અત્યંત પ્રિય. ભગવાનનો જે ભક્ત છે એના બધા લક્ષણ, ને તમે પેલું વૈષ્ણવ જન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે, પછી શું કહે છે એમાં? પર દુખે ઉપકાર કરે તો એ મન અભિમાન ના આણે રે, સકળ લોકમાં સૌને વંદે, નિંદા ન કરે કેની રે, વાચ કાચ મન નિશ્ચલ રાખે, ધન ધન જનની તેની રે, સમદ્રષ્ટિ ને તૃષ્ણા ત્યાગી, પરસ્ત્રી જેને માતરે, જીવા થકી અસત્ય ન બોલે, પરધન નવ જાલે હાથ રે, વણ લોભી ને કપટ રહી, કામ ક્રોધ નિવાર્યા રે, ભણે નરસૈયો તેનું દર્શન કરતા કુડી 71 તાર્યા રે. કુળ 71 તાર્યા. આ આખું તમે ભજન તમે સાંભળો ને તો ઇટ ઇઝ નથિંગ એલ્સ બટ ચેપ્ટર 12 ઓફ ભગવદ્ ગીતા. ભગવદ્ ગીતાનો જે 12મો અધ્યાય છે એનું ખાલી એક કહેવાય ને કે શોર્ટ કેપ્સ્યુલ જે છે એ નરસિંહ મહેતાએ લખી દીધું, અને એ જો આપણે આપણા જીવનમાં આપણે ઉતારી શકીએ તો એ જ ભગવદ્ ગીતા છે. એવી જ રીતે તમે રામ રાખે તેમ રહીએ, તમે મીરાબાઈના ભજન તમે કોઈ પણ આપણે વાંચીએ, આપણે તો ચિઠ્ઠીના ચાકર છીએ, રામ રાખે તેમ રહીએ, ઉદ્ધવજી રામ રાખે તેમ રહીએ, કોઈ દી પેલું શું કે છે, કોઈ દી ભોજન શિરોપુરી, કોઈ દિન ભૂખ્યા રહીએ, પછી કોઈ દિન પહેરવા હીરના ચીરે તો કોઈ દિન સાદા ફરીએ, કોઈ દિન રહેવા બાગ બગીચા, કોઈ દિન જંગલ રહીએ, કોઈ દિન સુવાને ગાદી તક્યા, કોઈ દિન ભોંય પર સૂઈએ, ઉદ્ધવજી રામ રાખે તેમ રહીએ, બાઈ મી રાખે પ્રભુ ગિરિધર ના ગુણ, સુખ દુઃખ સર્વે સહીએ, આપણે ચિઠ્ઠીના ચાકર છીએ, ઉદ્ધવજી રામ રાખે તેમ રહીએ. આ બધા જ જે ગુણ જે છે, આ બધા કેપ્સ્યુલ, આ બધા ભજન જે છે ને, એકચ્યુઅલમાં ઇટ વોઝ પાર્ટ ઓફ અવર ડે ટુ ડે. ઘરમાં તમારા દાદીમાં હોય તો રોજ બધા ભજન ગાતા. હવે ભજનનું સ્થાન લઈ લીધું છે મ્યુઝિકે. બધા જાતા ઇયરફોનમાં મ્યુઝિક સાંભળતા સાંભળતા સુઈ જાય. એમાં શું સાંભળતા સાંભળતા સુઈએ આપણે? 4 બજે લેકિન પાર્ટી અભી બાકી હૈ. પછી જે ઇવન માતાજી બધા હોય લેડીઝ, એ પણ ખબર નહીં હોય તો હાલરડા ગાતા હશે કે કેમ, પણ એ બેઝિકલી આ જે બધા શાસ્ત્રો જે છે, આ બધા ભજન, આ બધું શું છે એકચ્યુઅલમાં? ભગવદ્ ગીતા આપણા જીવનમાં આપણે પ્રેક્ટિકલી કઈ રીતે ઉતારી શકીએ? તો આ આપણું જે 12મો અધ્યાય જે છે, અથવા તો આ ઇસ્કોન બેંગલુરુના જે ક્લાસીસ છે, એ બેઝિકલી કંઈ જ નથી, પણ આપણા ડે ટુ ડે જીવનમાં ભગવદ્ ગીતાને ક્યાં એપ્લિકેબલ કરી અને આપણે આપણા જીવનમાં આપણું એને કહેવાય કે પ્રગતિ કરી શકીએ, ચાહે ભૌતિક વિશ્વમાં હોય કે આધ્યાત્મિક વિશ્વ. જે કોઈને કષ્ટ નથી આપતો, જે અન્ય કોઈના કારણે અસ્વસ્થ થતો નથી, જે સુખ તથા દુઃખમાં, ભય તથા ચિંતામાં શું કરે છે? તો કે સમાન ભાવે રહે છે. અહીંયા એક્ઝામ્પલ છે ચિત્રકેતુ મહારાજ ઘટના છે. આપણે શિવજી ને પાર્વતીજી, શિવજી ભાગવતમનું રસપાન કરાવી રહ્યા હોય છે ત્યારે પાર્વતીજી ત્યાં એમના ખોડામાં બેઠા હોય છે. ત્યાંથી ચિત્રકેતુ મહારાજ છે એના વિમાનમાં પસાર થાય છે.
અને આટલું સરસ દ્રશ્ય જોઈને આમ એના ચહેરા ઉપર સ્મિત આવી જાય છે, પણ થોડીક મિસઅન્ડરસ્ટેન્ડિંગ થાય છે. પાર્વતીજીને એમ થાય છે કે આ સ્મિત નથી, આ હાસ્ય છે. there is a difference between smile and laughter. અને સ્મિત અલગ હોય અને હાસ્ય અલગ હોય. એમને એમ થાય છે કે આ તો ચિત્રકેતુ હસી રહ્યો છે મારો, અને એમને શ્રાપ આપે છે. એને એમ કે આ મતલબ કે આ તો ભાઈ આ કેમ પાર્વતીજી શિવજીના ખોડામાં બેઠા છે ને એટલે મજાક ઉડાડે છે. એને શ્રાપ આપે છે. એ શ્રાપ પણ પછી શ્રાપ આપે છે, શું બને છે નેક્સ્ટ જન્મમાં? સ્ટોરી યાદ છે કોઈને? વૃત્તાસુર બને છે. અને પછી વૃત્તાસુર નો નાશ કરવા માટે શું થાય છે? કયા ઋષિના ભૃગુ અસ્થિમાંથી અસ્થિ હાડકા અગસ્ત્ય અગસ્ત્ય નાશ કરવા માટે અગસ્ત્ય ઋષિ દધીચી ઋષિના અસ્થિ એના હાડકામાંથી વજ્ર બનાવવામાં આવે છે. અને પછી એ આખી બહુ લાંબી સ્ટોરી છે. બધું મહાભારતમાં તમે જાઓ તો, ભાગવતમ મહાપુરાણની અંદર તમે જાઓ તો આખી ઇન્ટરકનેક્ટેડ બધી સ્ટોરીઝ છે. પણ એ બહુ ખુશી ખુશી એ જે સુખ તથા દુઃખમાં સમાન રહે છે. ચિત્રકેતુ મહારાજ એક્સેપ્ટ કરે છે. અનપેક્ષ સુચિર દક્ષ ઉદાસીનો ગતવ્ય, ને કોઈ અપેક્ષા જ નથી. જે ભક્ત પ્રવૃત્તિઓના સામાન્ય ઘટનાક્રમ પર અવલંબિત રહેતો નથી, જે પવિત્ર, નિપુણ, ચિંતા રહિત તથા સમસ્ત દુઃખોથી મુક્ત છે, અને કોઈ ફળ માટે પ્રયાસ નથી કરતો, તે મને અત્યંત પ્રિય છે. એને કોઈ અપેક્ષા નથી. સરસ એક્ઝામ્પલ મને યાદ આવતું ભૂલી ગયું, પણ આમાં ચિત્રમાં તમને દેખાય છે સુદામાજી ભગવાનના પરમ ભક્ત, એની પોતાની કોઈ અપેક્ષા જ નથી. એ પેલે કે છે બધા કે તમને તમારા તો મિત્ર છે દ્વારિકાધીશ, જરા જાઓ એમની પાસે, થોડી કઈ ગરીબી દૂર થાય. મારે કઈ નથી જોયું. પરાણે એમને ત્યાં ધક્કો મારીને એમને કાઢે છે ઘરેથી, ના જાઓ ને જાઓ. ત્યારે પણ એ જાય છે તો પોતાની પાસે તાંદુલ લઈને જાય છે. અને એ પછી અનપેક્ષ સુચિર દક્ષ, ભગવાન કે આવો ભક્ત જે છે મને પ્રિય છે. ને ખુદ કૃષ્ણ એમનું સ્વાગત કરવા માટે દોડે છે. જયારે ખબર પડે છે ને કે સુદામા આવે, રાણીઓ બધી જોવા માંડે કે ભાઈ આ કોણ આવ્યું કે જેનું સ્વાગત કરવા માટે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણ દોડતા દોડતા જાય છે. અને એમના પેલું કે ને પગ પખાડે છે. શેનાથી? પોતાના અશ્રુથી, ભગવાનના આંસુથી સુદામાજીના પગ પગાડવામાં આવે છે. અને પછી એમને ભગવાન કહે છે કે આવો ભક્ત પવિત્ર, શુચિ એટલે પવિત્ર, દક્ષ, નિપુણ હોય, ચિંતા રહિત તથા સમસ્ત દુઃખોથી મુક્ત છે, કોઈ ફળ માટે પ્રયાસ નથી કરતો, તે મને અત્યંત પ્રિય છે. એની પોતાની કોઈ જ રિક્વાયરમેન્ટ નથી. યો ન રશ્યતિ ન દ્વેષ્ટિ ન સોચતી ન કાંક્ષતી શુભાશુભ પરિત્યાગી ભક્તિ માન્ય સમે પ્રિય. જે કદી હર્ષ પામતો નથી, કે કદી શોક કરતો, જે પશ્ચાતાપ નથી કરતો, કે કશું ઈચ્છતો નથી, જે શુભ તથા અશુભ બંને વસ્તુઓનો પરિત્યાગ કરે, તે ભક્ત મને અત્યંત પ્રિય છે. કોનું ચિત્ર છે અહીંયા? પ્રહલાદ મહારાજ. પ્રહલાદ મહારાજ ભગવાનના પરમ ભક્ત, પ્રહલાદ દૈત્ય કુળમાં જન્મ લેનાર, જેના વિશે ભગવાન 10મા અધ્યાયમાં કહે છે. શું કહે છે? દૈત્યોમાં હું પ્રહલાદ છે. ભક્તરાજ. પ્રહલાદ છે. એમના માટે શબ્દ યુઝ થયો છે ભગવદ્ ગીતામાં, ભક્તરાજ. દૈત્યોમાં ભક્તરાજ પ્રહલાદ. દૈત્ય કુળમાં જન્મ લીધો હોવા છતાં પોતાની માતાના ગર્ભમાં જયારે હતા ને ત્યારથી કોની પાસેથી એમનું શિક્ષણ ચાલી રહ્યું હતું? ગુરુ કોણ હતા એમના? નારદજી. નારાયણ. નારદજી જેની જીવા ઉપર હંમેશા ભગવાનનું નામ હોય એવા નારદ મુનિ. નારદ મુનિ 10મા અધ્યાયમાં શું કે છે ભગવાન? કયા પેલા કઈ કેટેગરીમાં નારદજી આવે છે? દેવર્ષિ. દેવર્ષિઓમાં હું નારદ છું. મહર્ષિઓમાં ભૃગુ. અને મુનિઓમાં ભૃગુ ઋષિ. ભૃગુ. મહર્ષિઓમાં ભૃગુ ઋષિ, અને ભૃગુ. દેવર્ષિઓમાં નારદ, અને મુનિઓમાં નારદ વ્યાસદેવ.
વ્યાસ દેવ. હા, થોડુંક ટ્રિકી છે, કોમ્પ્લિકેટેડ છે, એટલે યાદ રાખવું જરૂરી છે. તો એ નારદજીના શિષ્ય એટલે પ્રહલાદ મહારાજ, અને એના ઉપર કેટલા અત્યાચાર થાય છે, કેટલી રીતે એમને હેરાન કરવામાં આવે, એને કોરડા મારવામાં આવે છે, હાથીની નીચે કચડી નાખવામાં આવે છે, ઝેરી સાપની વચ્ચે રાખવામાં આવે છે, પહાડ ઉપરથી નીચે ફેંકી દેવામાં આવે છે, છેલ્લે અગ્નિ, હોલિકા દહન વાળી જે આખી ઘટના છે, કેટલી રીતે એમના ઉપર કરવામાં આવે છે, પણ એને કોઈ હર્ષ પામતો નથી કે શોક નથી કરતો, કે પશ્ચાતાપ નથી કરતો, એ કશું ઈચ્છતો નથી. શુભ તથા અશુભ બંને વસ્તુનો પરિત્યાગ કરે. એ તો ઉલટાના ત્યાં દૈત્ય ગુરુકુળમાં જાય. દૈત્ય ગુરુ કોણ છે? રાક્ષસોના ગુરુ શુક્રાચાર્ય. શુક્રાચાર્ય. એ શુક્રાચાર્ય એ ગુરુકુળમાં બધી આસુરી વિદ્યાઓનું જ્ઞાન આપતા હોય, અને રિસેસ પડે ને એટલે પ્રહલાદ મહારાજ બધાને ભેગા કરીને હરે કૃષ્ણ હરે કૃષ્ણ બધાને હરિનામ. એવા ભગવાનના પગ. સમશત્રોચ મિત્રે ચ તથા માનાપમાનયો શીતોષ્ણ સુખ દુઃખેષુ સમસંગ વિવર્જિતો તુલ્ય નિંદા સ્તુતિર્મૌની સંતુષ્ટો યેન કેનચિત અનિકેત સ્થિરમ મતિર ભક્તિમાન મે પ્રિયો નર. જે શત્રુઓ તથા મિત્ર સાથે જે માન તથા અપમાનમાં, ઠંડી તથા ગરમીમાં, સુખ તથા દુઃખમાં, કીર્તિ તથા અપકીર્તિમાં સમભાવયુક્ત રહે છે, જે દુસંગથી સદા અડગો રહે, સદા મૌન ધારણ કરે છે, તથા જે મળે તે વસ્તુથી સંતુષ્ટ રહે છે, જે નિવાસ માટે ઘરની પરવા નથી કરતો, જે જ્ઞાનમાં દ્રઢ રહે છે, ભક્તિમાં સંલગ્ન રહે છે, આવો મનુષ્ય મને અત્યંત પ્રિય છે. સરસ મજાની ઘટના છે. અને છેલ્લા 2 શ્લોક છે. અંબરીશ મહારાજ ભગવાનના પરમ ભક્ત, બહુ જ મોટા સમ્રાટ, એમની ખ્યાતિ બહુ જ ફેલાયેલી હતી કે ભગવાનના પરમ ભક્ત છે. એક ઋષિ છે જેના ક્રોધ માટે ખૂબ જ પ્રખ્યાત છે. કયા ઋષિ? દુર્વાસા. દુર્વાસા ઋષિ નક્કી કરે છે કે આ અંબરીશ મહારાજ નું તો બહુ વધી ગયું છે, આજકાલ પાડી દેવો છે ને. તો એ નક્કી કરીને એક ષડયંત્રના ભાગરૂપે, તમને ખ્યાલ છે એકાદશી આવે તો એકાદશીના આપણે બધા ઉપવાસ કરીએ છીએ, વ્રત રાખીએ છીએ, અને દ્વાદશીના પારણા કરીએ. આપણે શાસ્ત્રોમાં વર્ણન છે કે એ જે પારણા કરવાનો ટાઈમ જે છે ને એનું એક મુહૂર્ત હોય, ફિક્સ એ સમય દરમિયાન જ થવા જોઈએ, અધરવાઇઝ ઇટ ઇઝ નોટ એડવાઇઝેબલ. મતલબ એ સમયમાં જ એના પારણા થવા જોઈએ. તમે જો આપણે ગ્રુપમાં તમને મેસેજ આવી જતો હોય, એકાદશી હોય ને એના આગલા નેક્સ્ટ ડે કે ભાઈ પારણા કયા સમયે કરવાના છે, તો એ નક્ષત્ર પ્રમાણે આપણે જ્યાં રહેતા હોઈએ, જો તમે કલકત્તામાં રહેતા હો તો ત્યાંનો સમય થોડોક અલગ હોય, મુંબઈમાં હો તો થોડો અલગ હોય, અને એકદમ વેસ્ટર્ન કોસ્ટમાં તમે ક્યાં હો, કચ્છ કે દ્વારકા, જામનગર, પોરબંદર, તો ત્યાંનો સમય થોડોક અલગ હોય. અંબરીશ મહારાજે એકાદશીનું વ્રત રાખ્યું હોય છે, અને દ્વાદશીના એમને પારણા કરવાના હોય છે. દ્વાદશીના દિવસે જ પારણા કરવાનો સમય હોય, એની પહેલા દુર્વાસા ઋષિઓ પોતાના શિષ્યો સાથે ત્યાં આવે છે. અને બહુ સરસ આપણે ત્યાં એક સિસ્ટમ છે કે રાજા છે તો એની એક રિસ્પોન્સિબિલિટી છે કે જે ઋષિઓ છે, બ્રાહ્મણો છે, એમને હોસ્ટ કરવા, એમની આગતા સ્વાગતા કરવી, એમને ભોજન આપવું, જે કંઈ પણ થઈ શકે પોતાનાથી એમની સેવા કરવી. એટલે દુર્વાસા મુનિ આવે છે અને કહે છે કે એનું બહુ સારી રીતે સ્વાગત કરે છે. અને અમરીશ મહારાજ કહે છે કે ખૂબ સરસ, આજે તમારા દર્શન થયા, દ્વાદશી છે અને પારણા કરવાનો સમય થઈ રહ્યો છે, તો બહુ સારું કે તમે આવી ગયા, આપણે સાથે કરીશું. દુર્વાસા મુનિ કે યસ, પણ અમે લોકો પેલા નદીએ જઈને સ્નાન કરીને આવીએ, પછી આપણે સાથે મળીને પારણા કરીશું. ઓકે, ડન. દુર્વાસા મુનિ જાય છે નદી સ્નાન કરવા, અને એઝ અ પાર્ટ ઓફ ધીસ કોન્સ્પિરસી જાણી જોઈને મોડા આવે. જે સમય ફિક્સ હોય ને પારણા કરવાનું, આ સમયથી આ સમયની અંદર પારણા કરવાના, જાણી જોઈને મોડું કરે છે કે એ સમય થઈ જાય ને પછી જઈએ. આ બાજુ અમરીશ મહારાજ છે એ રાહ જોતા હોય છે કે ભાઈ પારણાનો સમય થઈ ગયો, એનો સમય હોય તમે જુઓ, મે બી તમે જ્યાં રહેતા હો ને ત્યાં ભાઈ સવારે 6:56 થી લઈ અને 10:11 ની વચ્ચે પારણા કરવાનું.
એટલે 6:56 નો તો સમય થઈ ગયો, 9, 10, 11 એ રીતે સમય વ્યતીત થઈ રહ્યો છે. અમરીશ મહારાજ વેઇટ કરે છે. છેલ્લે એવું લાગ્યું કે હજી આવ્યા નહીં અને હવે પૂરું થવાની તૈયારી છે, હવે શું કરશું? તો એ પોતાના જે મંત્રી હોય, જે બ્રાહ્મણો હોય, પંડિતો, પુરોહિતો, એમનો ઓપિનિયન લે છે કે શું કરીશું આપણે. જો પારણા કરી લેશું તો ઋષિનું અપમાન થશે, અને જો નહીં કરીએ તો શાસ્ત્રનું ઉલ્લંઘન થશે. પણ ભગવાનનો ભક્ત હોય કેવો હોય? દક્ષ, નિપુણ હોય. એ લોકો રસ્તો કાઢે છે કે આપણે એક કામ કરીએ, ભગવાનને ઓફર કરે જે ચરણામૃત આપણે હોય એ ચરણામૃત આપણે લઈ શકીએ, બરાબર? અને નિર્જળા જો તમે કરી હોય તો નિર્જળા એકાદશીનું તમે પારણા શેનાથી કરો? પાણીથી કરો. તો ભગવાનને ઓફરિંગ કરેલું ચરણામૃત આપણે લઈ લઈએ એટલે ઓબ્વિયસલી ઋષિ છે એનું પણ માન રહી જશે. આપણે કંઈ ભોજન નથી લઈ રહ્યા, અન્ન નથી લઈ રહ્યા, અને જે પારણાનો સમય છે એ પણ સચવાઈ જશે. એટલે એ વિધિપૂર્વક નું આચમન કરે છે ચરણામૃત, અને જેવું એ ચરણામૃત લઈને પોતાના પારણા કરે છે, દુર્વાસા મુનિ આવી પહોંચે છે એના પહેલેથી પ્રી પ્લાન્ડ કોન્સ્પિરસી પ્રમાણે. સીધા રાડ પડે છે, અમરીશ તારી આટલી હિંમત, મારા જેવા ઋષિના આદેશનું તું ઉલ્લંઘન કરે છે. આપણી વાત થઈ હતી કે હું આવું છું પછી આપણે સાથે પારણા કરીશું. આનું તો તને દંડ મળશે. તું પોતાની જાતને, તારું નામ બહુ થઈ ગયું છે એટલે શું સમજે શું છે તું? આનો તો તને જબરદસ્ત અને ભયંકર તને સજા થશે. યુ વિલ નોટ બી સ્પેર્ડ. અને સીધો પોતાની જટામાંથી એક વાળ કાઢે છે ને એમાંથી એક રાક્ષસ ઉત્પન્ન થાય છે, અને એ રાક્ષસ જે છે એ આવે છે અને એને આદેશ આપે છે દુર્વાસા મુનિ કે આનો નાશ કરી દો. અમરીશને અહીંયા જીવતો સળગાવી. જેવો એ રાક્ષસ એટેક કરે છે એ જ સમયે તમને ખ્યાલ હશે એક આખી જે લોકો મિલિટરી વેપન્સ એના વિશેનું નોલેજ ધરાવતા હશે એને ખ્યાલ હશે કે એન્ટી એરક્રાફ્ટ મિસાઇલ આવે. એન્ટી એરક્રાફ્ટ મિસાઇલ હોય કે દુશ્મન દેશમાંથી કોઈ રોકેટ કે મિસાઇલ આવે એટેક કરતું, તો અહીંયા એક સામે એક આખી સિસ્ટમ હોય. હમણાં બહુ ચાલે છે, તમને ખ્યાલ હશે, આયરન ડ્રોમ સિસ્ટમ છે એક આખી ઇઝરાયલ પાસે. ત્યાંથી રોકેટ આવે ને એટલે એ રોકેટને ટ્રેસ કરી અહીંયાથી ઓટોમેટિક સામે એન્ટી એની જે નાશ કરવા માટેની મિસાઇલ જે ટ્રિગર થઈ જાય અને એની ટ્રેજેક્ટરી માપી લે કે પેલું રોકેટ જે છે રડારમાં આવી ગયું કે ભાઈ અમારી સીમાની અંદર આવી ગયું છે અને એનો એક્સપેક્ટેડ પાથ આ છે ને અહીં જગ્યાએ એટેક કરશે. એટલે એ જ સમયે અહીંયાથી ઓટોમેટિક મિસાઇલ ટ્રિગર થાય અને એ પેલા મિસાઇલનો પીછો કરે અને એ નીચે ઉતરે ને એની પેલા એનો નાશ થઈ જાય. આવી ટેકનોલોજી અત્યારે છે. સિમિલરલી ભગવાન પાસે, ભગવાનની એક આખી સિસ્ટમ છે. જેવો ભક્ત ઉપર એટેક થાય ને એટલે ભગવાનના હાથમાં એક ચતુર્ભુજ સ્વરૂપ જે છે ભગવાનનું, એના હાથમાં એક વસ્તુ છે. કઈ છે? સુદર્શન ચક્ર. શંખ, ચક્ર, ગદા, પદ્મો, ચાર હાથમાં. એમાંથી ચક્ર જે છે સુદર્શન ચક્ર એ ઓટોમેટિક ટ્રિગર થઈ ગયું. અહીંયાથી દુર્વાસા મુનિએ એક રાક્ષસ પ્રગટ કર્યો. એ રાક્ષસ જે છે એ એટેક કરે છે અમરીશ મહારાજ ઉપર, અને હજી એ અમરીશ મહારાજ સુધી પહોંચે એની પહેલા તો ત્યાંથી ભગવાનનું સુદર્શન ઓટો ટ્રિગર થઈ અને રાક્ષસનો નાશ કરી નાખ્યો. રાક્ષસનો નાશ તો કર્યો. રાક્ષસનો નાશ કર્યા પછી જે રાક્ષસને જેને પેદા કર્યો હતો એ દુર્વાસા મુનિ તરફ ગયું. અને એ જે સુદર્શન ચક્ર છે ને, તમે એનું શાસ્ત્રોમાં વર્ણન વાંચો ને, એટલું ભયંકર છે કે એની જે તેજ જે છે, એની ઉર્જા જે એની ઉષ્ણતા જેની ગરમી એટલી ભયંકર છે ને કે કોઈ એને સહન ન કરી શકે. એ સુદર્શન ફરતું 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 દુર્વાસા મુનિ તરફ જાય અને દુર્વાસા મુનિ જે ભાગ્યા, પોતાના બધા તપ, પોતાના બધા જે ભેગા કરેલા સારા કાર્ય હોય એ લગાડી અને દોડતા દોડતા સુદર્શનને પણ ઓવરટેક કરીને ભાગવાની તૈયારી કરે છે. આગળ દુર્વાસા મુનિ, પાછળ સુદર્શન, આગળ દુર્વાસા, પાછળ સુદર્શન. દોડતા દોડતા જાય છે શિવજી પાસે. મને બચાવો, મને બચાવો. શિવજી કે શું થયું? તો કે પાછળ સુદર્શન. તો કે આમ આપણાથી કઈ ન થાય. આ કોર્સ 12 નો પ્રશ્ન છે. તમે બ્રહ્માજી પાસે જાઓ, એ કંઈક કરી શકે કદાચ, મે બી. બ્રહ્માજી પાસે જાય છે, બ્રહ્મલોકની. બ્રહ્માજી કે શું થયું? તો કે પાછળ સુદર્શન. સુદર્શન ઈ કે આપણું પણ આપણા કોર્સમાં નથી આવતું, આપણા ડિપાર્ટમેન્ટની બહાર છે. તો વિષ્ણુજી પાસે જાઓ. વિષ્ણુજી પાસે જાય છે દુર્વાસા મુનિ. ભગવાનના શરણે જે આવે ને એને ભગવાન હંમેશા આશ્રય આપે.
એટલે દુર્વાસા મુનિ નિશ્ચિંત હતા કે વિષ્ણુજી પાસે જઈશ અને આ સુદર્શન ચક્ર છે એનાથી બચાવવા માટે હું વિનંતી કરીશ. અને હું કોણ? તો દુર્વાસા. મને તો ભગવાન નિશ્ચિતપણે આશ્રય આપશે. ભગવાન કે શું થયું? દુર્વાસા મુનિ કે તમને બધી ખબર જ છે શું થયું. તમે આ તમારું મોકલેલું. ના, પણ તમે મને કહો શું થયું? નક્કી તમે કઈ કાંડ કર્યો લાગે છે. પછી દુર્વાસા મુનિ કહે છે કે ભાઈ આવું આવું કર્યું તું મેં, અને અમરીશને ખતમ કરવાનો હતો મારે, એવા પર્પઝ થી મેં આવું કર્યું, અને પછી અત્યારે મારી સાથે આવું. ભગવાન કે જો આ સુદર્શન મારી આજ્ઞાથી ગયું હોય ને તો હું એને રોકી શકું. આ તો ઓટો ટ્રિગર થયું. પેલું કે ને કે બંદૂકમાંથી એક વખત ગોળી નીકળી જાય પછી પાછી ના આવે. આને મેં નથી મોકલ્યું, આ ઓટો ટ્રિગર થયું છે. તમે કંઈક કાંડ કરો એના સ્વરૂપે આ ટ્રિગર થયું છે. આને હું પણ ન રોકી શકું. આમાંથી તમને એક જ વ્યક્તિ બચાવી શકે, એ છે મારો ભક્ત અમરીશ. અમરીશ મહારાજ તમને બચાવી શકે, કે જેને બચાવવા માટે આ સુદર્શન ચક્ર ટ્રિગર થયું છે. એટલે તમે એની પાસે જાઓ, મે બી એ તમારી હેલ્પ કરે. અને ભાગતા ભાગતા પાછા દુર્વાસા મુનિ અમરીશ મહારાજ પાસે જાય છે, સુદર્શન થી બચતા બચતા. વિષ્ણુજી પાસે ગયા, એમણે ના પાડી દીધું. અને છેલ્લે અમરીશ મહારાજ પાસે જયારે જાય છે ત્યારે અમરીશ મહારાજ કહે છે, શું કહે છે? અમરીશ મહારાજ જો આપણી અમરીશ મહારાજ ની જગ્યાએ આપણે હોય તો શું કરીએ? હા બેટા, હમસે દુશ્મની આજ લાગના. અને એ તો કઈ આવી ન શકે ને પિક્ચર મેં કે ભાઈ મેં તો કઈ કર્યું જ નથી. મેં કર્યું હોય તો ચલો હજી એક વખત હું એમ કે ભાઈ ચલો પાછું લઈ લો. મેં તો કઈ કર્યું જ નથી. આ તો તમે તમારી રીતે રાક્ષસ પેદા કર્યો ને રાક્ષસ ને ફેંક્યો એટલે સુદર્શન ટ્રિગર થયું. હવે સુદર્શન તમારી, એમાં હું શું કરું ભાઈ? પણ ભગવાનનો જે ભક્ત છે કેવો છે? શમ શત્રો ચ મિત્રે ચ તથા માનાપમાનયો. શત્રુઓ તથા મિત્ર સાથે સમાન રીતે વર્તે છે. અમરીશ મહારાજ ભગવાનને પ્રાર્થના કરે છે કે જો મેં મારા આખા જીવન દરમિયાન જેટલા પણ પુણ્ય કર્યા છે, ભગવાનની ભક્તિની સેવાઓ માટે મેં જે કંઈ પણ કર્યું છે, એ બધું અત્યારે દાવ ઉપર લાગી જાય. અને જો મેં કંઈ પણ કર્યું હોય ને તો એ બધું આ સુદર્શન ચક્રને રોકવામાં ભલે વપરાઈ જાય, પણ તમે દુર્વાસા મુનિને બચાવી. અને એક તરફ આખા અમરીશ મહારાજના આખા જીવનભરના ભક્તિમય કાર્યો, અને બીજી તરફ સુદર્શન. અને ત્યારે જે સુદર્શન છે સ્ટોપ થઈ જાય અને દુર્વાસા મુનિ છે બચે છે. આ ભગવાનના જે ભક્ત છે એની ક્વોલિટી છે. યે તુ ધર્મામૃતમ મિદમ યથોક્તમ પર્યુપાસતે શ્રદ્ધાના મત પરમા ભક્તાસ પેતિવો મે પ્રિયા. જેવા ભક્તિ યોગના અવિનાશી પંથનું અનુસરણ કરે છે અને મને પોતાનું સર્વોપરી ધ્યેય માની શ્રદ્ધાપૂર્વક પૂર્ણ રીતે મારામાં પરાયણ રહે છે, તેવા ભક્તો મને અતિશય પ્રિય હોય. સરસ મજાનું ચિત્ર છે જમણી બાજુ, 20મો શ્લોક અને આની સાથે 12મો અધ્યાય પૂરો થાય. બિલ્વ મંગલ ઠાકુર ભગવાનના પરમ ભક્ત, એમની પણ બહુ લાંબી સ્ટોરી છે. મે બી આપણે આવતીકાલે એ સ્ટોરી લેશું. પણ ભગવાનના એવા ભક્ત બિલ્વ મંગલ ઠાકુરજી, એ જ્યારે એવું કહેવાય છે કે વ્રજની અંદર ભગવાનના ભજનો જ્યારે ગાય ને ત્યારે એને સાંભળવા માટે સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણ પણ ત્યાં આવીને ભજન સાંભળે છે. તો આવા જે ભગવાનના ભક્ત છે, ભગવાન કહે છે કે જેઓ આ ભક્તિ યોગના અવિનાશી પંથનું અનુસરણ કરે છે અને મને પોતાનું સર્વોપરી ધ્યેય માની શ્રદ્ધાપૂર્વક પૂર્ણ રીતે મારામાં પરાયણ રહે છે, તેવા ભક્તો મને અતિશય પ્રિય છે. This concludes chapter number 12. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો. ધ્વનિ ગઈ છે, ધ્વનિ ગઈ છે. વૈષ્ણવેભ્યો નમો સુરેન્દ્ર નમઃ. ધ્વનિ ગઈ છે. વૃંદ કી જય, શિલા પ્રભુપાદ કી જય, ભગવદ ગીતા કી જય, સદગુરુ દેવ કી જય. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ, શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદા. બે હાથ ઊંચા કરી વિડીયો ઓન કરી ઊંડો શ્વાસ લઈ ઊંચા અવાજે 12મો દિવસ છે, આપણે 2/3 કોર્સ કમ્પ્લીટ કરી લીધો. હજી સુધી જો આજુબાજુ વાળાને ખબર ન પડી હોય તો આજથી ખબર પડી જવી જોઈએ કે અહીંયા રાત્રે 8 થી 9 માં કંઈક ભગવદ ગીતાના ક્લાસીસ થાય છે. એટલા ઊંચા અવાજે વિડીયો ઓન કરીને મારી સાથે બધા બોલજો, હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ હરે કૃષ્ણ. થેન્ક યુ વેરી મચ. ખૂબ ખૂબ આભાર.
બાપુશ્રી અમરસિંહજી, સરલાબેન, જગદીશભાઈ, ઉષાબેન, ભૂપેન્દ્રભાઈ, પૂર્વીજી, અમરીશ પટેલજી, દીપા ગોયલજી, મોહનસિંહ બારિયાજી, જયશ્રી કાપડિયાજી, મહેશ કાપડિયાજી, હેમાંગી હરિપ્રદા દેવીદાસીજી, શોભના વોરાજી, સુધાજી, કુલદીપ ચૌહાણજી, પરેશ શાહજી અને બીના શાહજી, લલિતકુમાર વેદજી, હિના મેવાડાજી, અમિતા જયસ્વાલજી, હર્ષા વૈદ્યજી, અભિલાષ સોનીજી, વિજયા ઝાલાજી, સુલોચના શુક્લાજી અને મોક્ષના દાદીમા ભાવનાજી, બધાનો ખૂબ ખૂબ આભાર. નૈના નડિયાદરાજી, થેન્ક યુ વેરી મચ. કોઈ ક્વેશ્ચન્સ હોય, ક્વેરીઝ હોય, પ્રશ્ન હોય તો ચેટ બોક્સમાં લખી શકો છો અથવા હેન્ડ રેઝ કરીને પૂછી શકો છો. આવતીકાલે સાંજે 7:30 વાગે શ્લોકા પઠન, 8:05 છીએ સાથે મળીને માળા કરીશું અને 8 વાગ્યાથી આપણો ક્લાસ શરૂ થશે. યસ, એની ક્વેશ્ચન્સ ચેટ બોક્સમાં કોઈ પ્રશ્ન છે પ્રભુ? તો પછી ભોગનાથ